નમસ્કાર મિત્રો, હું સનિલ વાડોદરિયા એનસીઈઆરટી ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત કરું છું. અત્યાર સુધી આપણે 1 થી 6 સુધીમાં દશાંશ સંખ્યાઓ વિશેની માહિતી, તેમની સ્થાન કિંમતના આધારે કોષ્ટકમાં ગોઠવણી, કોષ્ટકના આધારે દશાંશ સંખ્યાઓમાં નિરૂપણ, દશાંશ સંખ્યાઓનું સંખ્યારેખા પર નિરૂપણ, આ ઉપરાંત વ્યવહારમાં વપરાતી દશાંશ સંખ્યાઓ વિશેની માહિતી વગેરે વિશે આપણે જાણ્યું. લેક્ચર 7માં આપણે દશાંશ સંખ્યાઓના સરવાળા અને બાદબાકી વિશેની માહિતી મેળવશું. આ લેક્ચરમાં દશાંશ સંખ્યાઓમાં સરવાળા કઈ રીતે કરવા અને બાદબાકી કઈ રીતે કરવી તેના વિશેની માહિતી આપણે મેળવીશું. દશાંશ સંખ્યાઓને સરવાળા કરવા માટે અને બાદબાકી કરવા માટે એક જ પદ્ધતિ છે, એટલે બંને માટેની થિયરી આપણે એક સાથે લીધેલી છે. અહીં દશાંશ સંખ્યાઓને જ્યારે સરવાળો કરવામાં આવે છે ત્યારે દશાંશ ચિહ્નની નીચે જ બીજી સંખ્યાનું દશાંશ ચિહ્ન મૂકી દશાંશ સંખ્યાઓને તેની સ્થાન કિંમતના આધારે ગોઠવણી કરી ત્યારબાદ સરવાળો કે બાદબાકી કરવામાં આવે છે. જેને આપણે એક ઉદાહરણ લઈને જોઈએ તો સૌથી પહેલા એક સંખ્યા લઈએ કે 0.25 વત્તા 0.72 નો સરવાળો કરવો હોય તો આપણે કઈ રીતે કરી શકીએ છીએ. તો પહેલા સંખ્યા લખીશું આપણે 0.25 વત્તા 0.72. હવે અહીંયા બે દશાંશ સંખ્યાઓ આપવામાં આવી છે, જેમાંથી એક છે 0.25, એટલે કે પોઈન્ટ પહેલા પૂર્ણાંક સંખ્યા જોઈએ તો એકમના સ્થાન ઉપર 0 છે. પોઈન્ટ પછી પ્રથમ 2 એટલે કે તે દશાંશનું સ્થાન દર્શાવે છે, ત્યારબાદ 5 એ શતાંશનું સ્થાન દર્શાવે છે. બીજી સંખ્યામાં 0.72 માં પોઈન્ટ પહેલા 0 એ એકમના સ્થાન પર છે, 7 એ દશાંશના સ્થાન પર અને 2 એ શતાંશના સ્થાન પર આપવામાં આવ્યું છે. તો આપણે આ બંને સંખ્યાને 0.25 અને 0.72 ને તેની સ્થાન કિંમતના આધારે ગોઠવણી કરીએ તો સૌથી પહેલા અહીંયા જોઈએ છીએ કે એકમનું સ્થાન, દશાંશનું સ્થાન અને શતાંશનું સ્થાન છે. તો આપણે લખીએ એકમ, દશાંશ અને શતાંશ. એકમના સ્થાનમાં બંને સંખ્યામાં 0 આપવામાં આવ્યા છે, તો આપણે બંને સંખ્યામાં લખીશું 0. ત્યારબાદ દશાંશના સ્થાનમાં પહેલી સંખ્યામાં 2, બીજી સંખ્યામાં 7, તો 2 ની નીચે જ આવશે 7, અને શતાંશના સ્થાનમાં પહેલી સંખ્યામાં 5 છે, જ્યારે બીજી સંખ્યામાં 2 આપવામાં આવ્યા છે. તો આ રીતે આપણે સ્થાન કિંમતના આધારે દશાંશ ચિહ્ન સિવાય બાકીની સંખ્યાની ગોઠવણી કરી. હવે આપણે આ બંને સંખ્યાનો સરવાળો કરીએ. હવે બંને સંખ્યાનો સરવાળો આપણે પૂર્ણાંક સંખ્યાઓમાં જે રીતે શીખી ગયા છીએ તે જ રીતે અહીંયા દશાંશ સંખ્યાઓમાં તેનો સરવાળો કરવાનો છે. તો આગળ આપણે સરવાળાની નિશાની મૂકીએ અને જે રીતે પૂર્ણાંક સંખ્યામાં સરવાળો કરતા હતા તે જ રીતે સરવાળો કરીએ. તો સૌથી પહેલા 5 વત્તા 2, 5 અને 2 કેટલા થશે? 7. 2 વત્તા 7 એટલે આપણો જવાબ આવશે 9. 0 વત્તા 0 એટલે આપણો જવાબ આવશે 0. તો આપણને અહીંયા જવાબમાં એક સંખ્યા મળે છે 0, 9 અને 7. તો એને આપણે સંખ્યા સ્વરૂપે લખીએ 0, 9, 7. અને આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે એકમ અને દશાંશ આ બંને સંખ્યાઓની વચ્ચે આપણે દશાંશ ચિહ્ન મૂકીએ છીએ. તો એકમના સ્થાન ઉપર છે 0 અને દશાંશના સ્થાન ઉપર છે 9. તો આપણું દશાંશ ચિહ્ન આવશે 0 અને 9 ની વચ્ચે. તો આપણી સંખ્યા બનશે 0.97. આ રીતે આપણે કોઈ પણ દશાંશ સંખ્યાઓનો સરવાળો કરી શકીએ છીએ. ખાસ એ જ ધ્યાન રાખવાનું છે કે દશાંશ સંખ્યાઓના સરવાળા કરવામાં દશાંશ ચિહ્ન સિવાયની બાકીની સંખ્યાઓ છે તેમને તેમના સ્થાન કિંમતને આધારે ગોઠવણી કરવામાં આવે છે. એકમના સ્થાનની નીચે બીજી સંખ્યાના એકમનો સ્થાન જ મૂકવામાં આવે છે. દશાંશના સ્થાનની નીચે બીજી સંખ્યાનો દશાંશનો સ્થાન જ મૂકવાય છે. આ જ રીતે બાકીની સંખ્યાઓની ગોઠવણી કરી અને આપણે પૂર્ણાંક સંખ્યાઓની જેમ જ તેનો સરવાળો કરીએ છીએ. છેલ્લે જવાબમાં જે સંખ્યા મળે છે એને આપણે
નીચે અલગથી લખી તેમાં એકમ અને દશાંશ સંખ્યાઓની વચ્ચે એકમના સ્થાન ઉપર આવેલી સંખ્યા અને દશાંશના સ્થાન ઉપર આવેલી સંખ્યાઓની વચ્ચે દશાંશ ચિહ્ન મૂકી ફરી વખત તેને દશાંશ સ્વરૂપમાં ફેરવીએ છીએ અને આપણે આપણો જવાબ મેળવીએ છીએ. હવે આપણે દશાંશ સંખ્યાઓની બાદબાકી કરતા શીખીએ. દશાંશ સંખ્યાઓની બાદબાકી કરવા માટે આપણે સરવાળામાં જોયું તે જ પ્રમાણે દશાંશ ચિહ્ન સિવાયની બાકીની સંખ્યાઓને તેમની સ્થાન કિંમતના આધારે ગોઠવણી કરી ત્યારબાદ બાદબાકી કરવામાં આવે છે. બાદબાકીના અંતે જે જવાબ મળે છે તેમાં એકમ અને દશાંશના સ્થાનની વચ્ચે દશાંશ ચિહ્ન મૂકી આપેલી સંખ્યાને દશાંશ સ્વરૂપે મેળવવામાં આવે છે. તો આપણે એક ઉદાહરણ દ્વારા આપણે સમજીએ કે 12.07 ઓછા 8.45 એટલે કે 12.07 માંથી 8.045 આપણે બાદ કરવા છે. અહીં બે દશાંશ સંખ્યાઓ આપવામાં આવી છે. તેમાં આપણે જોઈએ કે દશાંશ ચિહ્નની આગળની જે સંખ્યાઓ છે તે પૂર્ણ સંખ્યા છે. તો પૂર્ણ સંખ્યામાં 2 એ એકમના સ્થાને અને 1 એ દશકના સ્થાન ઉપર આવેલું છે. બીજી સંખ્યામાં પોઈન્ટ પહેલા 8 આપવામાં આવ્યા છે એટલે કે એકમના સ્થાન ઉપર 8 છે. અહીં દશકનું સ્થાન ખાલી રાખવામાં આવ્યું છે. પોઈન્ટ પછીની સંખ્યામાં આપણે જોઈએ તો પહેલી સંખ્યામાં પોઈન્ટ પછી 0 છે તો 0 એ દશાંશનું સ્થાન દર્શાવે છે જ્યારે 7 એ શતાંશના સ્થાન ઉપર છે. બીજી સંખ્યામાં પોઈન્ટ પછી 4 એ દશાંશનું સ્થાન અને 5 એ શતાંશના સ્થાન ઉપર આવે છે. તો તેને આપણે સ્થાન કિંમતના આધારે ગોઠવણી કરીએ તો દશક, એકમ, દશાંશ અને શતાંશ. દશકના સ્થાનમાં પહેલી સંખ્યામાં 1 છે, 2 એ એકમના સ્થાન પર, 0 એ દશાંશના સ્થાન પર, 7 એ શતાંશના સ્થાન પર છે. હવે બીજી સંખ્યાને દશાંશ ચિહ્ન સિવાયની બાકીની સંખ્યાઓને ગોઠવણી કરીએ તો 8 એ એકમના સ્થાને છે તો એકમના સ્થાનમાં આપણે મૂકીશું 8. 4 એ દશાંશના સ્થાને છે તો 4 ને મૂકીશું આપણે દશાંશના સ્થાન પર અને શતાંશના સ્થાન પર આવશે 5. અહીંયા આપણે જોઈએ છીએ કે દશકનું સ્થાન ખાલી છે તો દશકના સ્થાનમાં આપણે મૂકીશું 0. ત્યારબાદ આપણે આ બંને સંખ્યાઓની બાદબાકી કરીએ તો આગળ ઓછાની નિશાની દર્શાવી મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરીએ. અહીં બાદબાકી પૂર્ણ સંખ્યાની જેમ જ આપણે કરીશું. તો 7 માંથી 5 જશે તો 7 માંથી 5 કાઢતા વધે છે 2. 0 માંથી 4 જઈ શકે નહીં એટલે કે નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ થઈ શકતી નથી. તો એવા સમયે આપણે આગળની સંખ્યા પાસેથી દસકો લઈએ છીએ. તો 2 પાસેથી આપણે દસકો લઈએ તો ત્યાં વધશે 1 અને 0 પાસે આવશે 10. હવે જોઈએ કે 0 વત્તા 10 એટલે કુલ બન્યા 10. 10 માંથી 4 બાદ કરીએ તો આપણી સંખ્યા આવશે 6. 1 માંથી 8 નીકળી શકશે નહીં તો ફરી આપણે 1 પાસે દસકો લઈએ તો અહીંયા આવશે 1 માંથી 1 જશે એટલે 0 અને 1 પાસે પ્લસ 10 એટલે અહીંયા કુલ બનશે 11. 11 માંથી 8 બાદ કરતા 3 વધશે. અહીં 0 માંથી 0 બાદ કરીશું તો જવાબ આવશે આપણો 0. તો આપણને જે જવાબમાં સંખ્યા મળે છે તેને આપણે નીચે લખીએ 0 3 6 2. અહીં દશાંશ ચિહ્ન એ એકમ અને દશાંશ ની વચ્ચે આવે છે એટલે કે એકમના સ્થાન ઉપર છે 3, દશાંશના સ્થાન ઉપર છે 6. તો આપણું દશાંશ ચિહ્ન આવશે 3 અને 6 ની વચ્ચે. તો આપણે મૂકીશું 3 અને 6 ની વચ્ચે દશાંશ ચિહ્ન અને આપણી સંખ્યા છે એ મળશે 3.62. આ આપણી દશાંશ સંખ્યાઓની બાદબાકીનો જવાબ છે. આ રીતે આપણે કોઈ પણ દશાંશ સંખ્યાઓ છે એને સ્થાન કિંમતના આધારે ગોઠવણી કરી ત્યારબાદ પૂર્ણાંક સંખ્યાઓની જેમ જ બાદબાકી કરવામાં આવે છે અને બાદબાકીના અંતે જે જવાબ મળે છે તેમાં એકમ અને દશાંશના સ્થાનની વચ્ચે દશાંશ ચિહ્ન મૂકી ફરી તેને દશાંશ સ્વરૂપે જવાબ મેળવીએ છીએ.
હવે પછીના લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 8.5ના દાખલાઓ વિશેની ચર્ચા કરીશું અને તેની સમજ મેળવીશું. સ્વાધ્યાય 8.5માં દશાંશ સંખ્યાઓના સરવાળા વિશેના દાખલાઓ આપવામાં આવ્યા છે અને સાથે સાથે તેના આધારે વ્યવહારિક કોયડાઓ પણ આપવામાં આવ્યા છે. તો આપણે દશાંશ સંખ્યાઓના સરવાળા કઈ રીતે કરવા તે તો જોઈ ગયા છીએ. તેના આધારે જ આપણે તે દાખલાઓને ઉકેલીશું અને તેનો જવાબ મેળવવાની કોશિશ કરીશું.